કાઠિયાવાડી હોમ હોટલમાં તમારું સ્વાગત છે। આજે હું તમને એક ભજીયા બનાવતા શીખવાડીશ। તમે મરચાના કટકીવાળા ભજીયા, મરચાના પટ્ટી ભજીયા તો તમે ખાતા જ હશો। આજે હું તમને મરચાના રીંગ ભજીયા બનાવતા શીખવાડીશ, તે પણ લોટના ઝંઝટ વગર। તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ। તો એકદમ સરસ ફ્રેશ મરચાં મેં લઈ લીધા છે, ધોઈ અને સાફ કરી લીધા છે। તો તેના માટે આપણે બીજી શું ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈએ તે જોઈ લઈએ। આપણે તેલ છે, લીંબુનો રસ, આદુને મેં ક્રશ કરી અને લઈ લીધું છે, હિંગ, મરી પાવડર અને એક વાટકી ચણાનો લોટ છે। તે આપણે કેટલો ઉપયોગમાં લેશું તે હું તમને છેલ્લે એન્ડમાં બતાવીશ કે મેં કેટલો ઉપયોગમાં લીધો છે। તો ચાલો પહેલાં આપણે મરચાંને મેં એકદમ સરસ ધોઈ અને સાફ કરી લીધા છે। તો આપણે હવે એનું કટિંગ કરીશું। મેં એક મરચું લઈ લીધું છે, તેને આ રીતના આપણે ઉપરનો ભાગ હટાવી દઈશું અને આ રીતના આપણે હાથની મદદથી આ રીતના આપણે રાઉન્ડ શેપમાં એને કટ કરી લેશું। આ રીતના તમે જોઈ શકો છો, આ રીતના હું આને કટ કરી લઉં છું। તે જ રીતના આપણે બીજું મરચું લેશું, ઉપરનો ભાગ હટાવી દઈશું। જો અંદરના બિયા તમારે પાછળથી ન કાઢવા હોય તો આ રીતના આગળથી કાઢી અને પછી પણ આપણે કરી શકો છો। આપણે અંદરનો ભાગ હટાવી દઈશું। હવે આ રીતના આપણે એને કટ કરી લેશું। રાઉન્ડ સરસ થાય તે આપણે જોવાનું છે, તૂટે નહીં તે રીતના આપણે એને કટ કરી લેશું। આ જ રીતના હું તમે જોઈ શકો છો બધા જ મરચાં આ રીતના કટ કરી લઉં છું। આ રીતના મેં બધા મરચાંને કટ કરી લીધા છે, એકદમ સરસ રાઉન્ડ શેપમાં તમે જોઈ શકો છો। હવે મેં એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે આ એડ કરી દઈશું અને મરચાંના બી મેં બધા હટાવી દીધા છે। હવે આપણે બાકીના બધા ઇન્ગ્રેડિયન્ટ્સ આમાં એડ કરી દઈશું। લીંબુનો રસ એડ કરી દઈએ, આદુને જે ક્રશ કરી અને નાખ્યું હતું, આદુથી એકદમ સરસ ટેસ્ટ આવે છે, હિંગ, મરી પાવડર અને સ્વાદ અનુસાર નમક। આ રીતના હવે આને હળવે હાથે આપણે આ રીતના હલાવી લેશું। એકદમ સરસ તમે જોઈ શકો છો। હવે આપણે આમાં થોડો ચણાનો લોટ એડ કરતા જશું। હું છેલ્લે તમને બતાવીશ કે આપણે કેટલો ચણાનો લોટ એડ કર્યો છે। આ એકદમ ધીમે હાથે આપણે આને આ રીતના કરશું, જેથી આપણા મરચાં તૂટી ન જાય એ રીતના। હવે આપણે થોડુંક ઝાઝું પાણી નહીં, થોડુંક આપણે પાણી એડ કરીશું આ રીતના અને આ રીતના આપણે મિક્સ કરી લેશું। ઝાઝું પાણી એડ નથી કરવાનું। હવે આ જ સમયે જે મેં તેલ એડ કર્યું રાખ્યું હતું તે આપણે થોડું ઘણું એડ કરી દઈએ અને એકદમ સરસ મિક્સ કરી લઈએ। જોઈ શકો છો આપણે એકદમ સરસ લોટ કવર થઈ ગયો છે અને આટલો લોટ વધ્યો છે। આપણે 1 કપ, 1/2 and 3 કપ આપણે ચણાનો લોટ ઉપયોગમાં લીધો છે, આટલો 1 ભાગનો લોટ વધ્યો છે, તેને આપણે સાઈડમાં રાખી દઈએ। મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે, તમે જોઈ શકો છો। આપણે ચેક કરી લઈએ આપણું તેલ આવી ગયું છે કે નહીં। આપણું તેલ એકદમ સરસ આવી ગયું છે। હવે આપણે રીંગ ભજીયામાં પાડશું। તો આ રીતના આપણે રીંગ ભજીયા એડ કરતા જઈએ। ચણાના લોટને આપણે મરચાં પટ્ટી ભજીયા કે ગમે તે બનાવતા હોય તો આપણે ચણાનો લોટને બાંધવો પડે છે। આ રીતના આપણે બાંધવાની ઝંઝટ વગર જ આપણે ભજીયા બનાવવાનું એકદમ સરળ રીતના બની જાય છે। તો આ રીતના ભજીયા બધા પાડી લઉં છું। આને ચડતા એકદમ પણ વાર નથી લાગતી, તમે જોઈ શકો છો। આપણા ભજીયા બની અને તૈયાર છે। અને જો તમે વેલા બનાવી લીધા હોય તો એકદમ સરસ પાછા ત્યારે જમવા બેસો ત્યારે ગરમ કરી લે। તમે જોઈ શકો છો એકદમ સરસ ટેસ્ટી અને કુરકુરિયા ભજીયા બન્યા છે। આ જ રીતના હું બીજા ભજીયા બનાવી લઉં છું। આ રીતના તમે જો ઘરે રીંગ ભજીયા બનાવશો તો બધા જ ખાતા રહી જશે અને વખાણ કરશે કે વાવ, કેટલા સરસ અને ટેસ્ટી અને યમી બનાવ્યા છે। તો તમારે ઝટપટ ભજીયા બનાવવા હોય તો આ રેસીપી તમે ઘરેથી જરૂર ટ્રાય કરજો। આ જ રીતના હું બધા ભજીયા પાડી લઉં છું। જો છે ને એકદમ ઇઝી રીતના ભજીયા, આપણા લોટ પણ બાંધવાની જરૂર નથી પડતી અને એકદમ સરળ રીતના અને એકદમ ઇઝી રીતના આપણા ઝટપટ ભજીયા, રીંગ ભજીયા બની અને તૈયાર છે। તમે જોઈ શકો છો એકદમ સરસ અને યમી। તમે જોઈને પણ મોંમાં પાણી આવી ગયું હશે। હું તમને એક ભજીયું એકદમ, જો તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી અને
કોઈને ખબર પણ નહીં પડે કે આ મરચાંના ભજીયા છે. તો તમે ઘરે એકવાર આ જરૂર ટ્રાય કરજો. નાના મોટા બધાને આ ભજીયા બહુ જ ભાવશે અને વારંવાર ફરમાઈશ મૂકશે આ ભજીયા ખાવાની. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી મારી રેસીપીની જાણકારી તમને ઇઝીથી મળી શકે. અને પ્લીઝ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી છે. થેન્ક યુ ફોર વોચિંગ. ફરી મળીશું ન્યૂ રેસીપી સાથે.